हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, आज આપણે ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને નવી રીતે વટાણા બટેટાનું શાક બનાવીશું। મિત્રો, તમે વટાણા બટેટાનું શાક તો અનેકવાર બનાવ્યું હશે, પણ આ એકદમ નવી રીતે અને સ્પેશિયલ મસાલા સાથે એકવાર આ શાક બનાવી જુઓ। તમારા ઘરમાં બધા આંગળા ચાટતા રહી જશે એટલું આ શાક ટેસ્ટી બનશે। તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી વટાણા બટેટાનું શાક બનાવવા માટે અહીંયા આપણે 3 થી 4 મીડિયમ સાઇઝના બટેટાની છાલ કાઢી તેના આ રીતના મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લીધા છે અને સાથે આપણે અહીંયા 1 વાટકી જેટલા લીલા વટાણા લીધા છે। તો હવે મિત્રો, આપણે શાક બનાવતા પહેલાં શાકમાં ઉમેરવા માટે ડુંગળી અને ટમેટાની પેસ્ટ બનાવી લઈએ। તો તેના માટે મિત્રો, આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના સમારી લીધી છે અને સાથે મિત્રો આપણે એક મોટી સાઇઝના ટમેટાને આ રીતના ઝીણું સમારી લીધું છે। તો હવે આપણે તેને ઉમેરી દઈએ અને હવે મિત્રો આપણે તેમાં 2 થી 3 કળી જેટલું લસણ અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું। અને અહીંયા જો મિત્રો તમે ડુંગળી અને લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। તો હવે મિત્રો આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે ક્રશ કરી લઈએ। તો લગભગ થોડી જ વારમાં મિત્રો આપણી ડુંગળી અને ટમેટાની પેસ્ટ બનીને તૈયાર છે। તો હવે આપણે તેને એક બાઉલની અંદર કાઢી લઈએ। તો હવે મિત્રો આપણા શાકને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે એક સ્પેશિયલ મસાલા પેસ્ટ બનાવી લઈએ। તો તેના માટે મિત્રો આપણે વાટકીની અંદર થોડું પાણી લેવાનું છે અને હવે આપણે તેની અંદર 1 થી 1.5 મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા મિત્રો તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો। સાથે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 નાની ચમચી જેટલો હળદર પાવડર અને 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું। અને સાથે મિત્રો આપણા શાકના ખાટા મીઠા ટેસ્ટ માટે તેમાં 1 નાની ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરી આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો આપણી શાકમાં ઉમેરવા માટેની સ્પેશિયલ મસાલા પેસ્ટ બનીને તૈયાર છે। મિત્રો, એકવાર આ પેસ્ટ સાથે વટાણા બટેટાનું શાક બનાવશો તો તેનો કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। અને હવે મિત્રો શાક બનાવવા માટે આપણે કુકરમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકીશું। અને હવે મિત્રો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થાય પછી તેની અંદર 1 નાની ચમચી જેટલી રાઈ અને 1 નાની ચમચી જેટલું જીરું ઉમેરી આપણે રાઈ અને જીરુંને એકદમ સારી રીતે કકળવા દઈએ। અને મિત્રો આપણા રાઈ અને જીરું એકદમ સારી રીતે કકળી જાય પછી આપણે તેની અંદર 2 થી 3 નંગ જેટલા મરીના દાણા, 2 થી 3 નંગ જેટલા લવિંગ, 1 નાનો તજનો ટુકડો, 1 નાનો બાદિયાનો ટુકડો, 1 સૂકું લાલ મરચું અને 1 તમાલપત્ર ઉમેરીશું। અને હવે આ બધા સૂકા મસાલાને આપણે 1 થી 2 મિનિટ જેવા સાતળી લઈએ। તો લગભગ 1 થી 2 મિનિટ જેવું થઈ જાય પછી આપણે તેની અંદર 1 થી 2 નંગ જેટલા સમારેલા લીલા મરચાં ઉમેરીશું। અને સાથે મિત્રો આપણે તેમાં 1 નાની ચમચી જેટલી હિંગ પણ ઉમેરવાની છે। અને હવે ચમચાની મદદથી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને સાથે આપણે તેમાં થોડા મીઠા લીમડાના પાન પણ ઉમેરવાના છે। અને હવે મિત્રો આપણે જે ડુંગળી અને ટમેટાની પેસ્ટ બનાવીને રાખી હતી તે પેસ્ટને આપણે ઉમેરી દઈએ અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। અને હવે આપણે આ ટમેટો પ્યુરે એકદમ સારી રીતે કૂક થઈ જાય તેના માટે આપણે તેને લગભગ 1 થી 2 મિનિટ જેવું થવા દઈએ। 1 થી 2 મિનિટ જેવું થઈ જાય પછી મિત્રો આપણે જે સ્પેશિયલ મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી તે પેસ્ટને મિત્રો આપણે ઉમેરી દેવાની છે અને હવે આપણે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। અને હવે આપણા શાકની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને થવા દઈએ। અને હવે મિત્રો તમને એક સ્પેશિયલ ટ્રીક કહીએ કે હવે આપણે આ શાકના રસાને એકદમ સરસ થીક અને પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો બનાવવા માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું। અને હવે આપણે ચણાના લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને પણ લગભગ 1 થી 2 મિનિટ જેવું થવા દઈએ। તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે કે તે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે। અને હવે આ સમયે મિત્રો આપણે જે બટેટા સમારીને રાખ્યા હતા તેમાંથી આ રીતે પાણી હાથની મદદથી નિતારી તેને આપણે કુકરની અંદર ઉમેરી દઈએ અને સાથે મિત્રો આપણે તેમાં 1 વાટકી જેટલા લીલા વટાણા પણ ઉમેરીશું। અને હવે આપણે બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો લગભગ થોડી જ વારમાં મિત્રો આપણી બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણા શાકનો કલર અત્યારથી જ એકદમ સરસ આવ્યો છે। તો હવે મિત્રો આપણે આ શાકમાં રસો કરવા માટે આપણે તેમાં 1 થી 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। અને મિત્રો તમારે આ શાકમાં જેટલો રસો જોઈતો હોય તે રીતે તમે પાણીને ઉમેરી શકો છો। તો હવે ચમચાની મદદથી આપણે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 3 થી 4 જેટલી વિસલ કરી લઈએ, જેથી આપણું શાક એકદમ સારી રીતે કૂક થઈ જાય। તો મિત્રો આપણા કુકરની 3 થી 4 જેટલી વિસલ થઈ ગઈ છે અને તે એકદમ સારી રીતે ઠંડુ પણ થઈ ગયું છે। તો હવે કુકરનું આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ। તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણા શાકનું તેલ એકદમ સારી રીતે ઉપર આવી ગયું છે
તો હવે મિત્રો આપણે આ રીતે ચમચીની મદદથી બટેટાને પ્રેસ કરીને પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ સારી રીતે કૂક થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે તેની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. અને જો મિત્રો તમારે શાકની અંદર થોડી કસ્તુરી મેથી ઉમેરવી હોય તો તમે આ સમયે ઉમેરી શકો છો. તો અહીંયા મિત્રો આપણું ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને નવી રીતે વટાણા બટેટાનું શાક બનીને તૈયાર છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ અને તેની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈએ. અને મિત્રો તમે આ શાકને પૂરી, પરાઠા, રોટલી કે પછી ભાતની સાથે સર્વ કરો. અને મિત્રો તમે પણ આ એકવાર એકદમ નવી રીતે અને સ્પેશિયલ મસાલા સાથે વટાણા બટેટાનું શાક ઘરે એકવાર ચોક્કસથી બનાવજો. અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. અને જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.